હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું પંજાબી શાક ભૂલી જાઓ એવું ટેસ્ટી પાલકની ભાજીનું શાક. કે આ રીતે શાક તમે કદાચ જ બનાવ્યું હશે અને એટલું ટેસ્ટી લાગે છે. આ શાક આપણે છાશ એડ કરીને બનાવીશું અને એકવાર જો આ રીતે બનાવી લીધું તમે તો પછી બધા જ નાના મોટા બધા જ આંગળા ચાટતા રહી જશે. એના માટે મેં એક કઢાઈમાં તેલ લીધું છે. તેલની અંદર તેલ ગરમ થાય એટલે આપણે અંદર અડધી ચમચી રાઈ લેવાની છે અને અડધી ચમચી જીરું લેવાનું છે. હવે આ રાઈ જીરું થોડા ફૂટી જાય એટલે આપણે આની અંદર લસણ લેવાનું છે. લસણ આની અંદર વધારે લેવાનું છે ને મેં લસણને અધકચરું એને ખાંડી અને લીધું છે. અને એક ગાંઠિયો એટલે કે 10-12 કળી જેટલું લસણને મેં આ રીતે અધકચરું જ વાટીને લીધું છે. તમને નાના નાના ટુકડા ગમે તો એમ પણ લઈ શકો છો તમે. હવે આપણું લસણ છે એ થોડું ગુલાબી થાય, બહુ બળવા નથી દેવાનું. એને ગુલાબી થાય એટલે એની અંદર એક મીડિયમ સાઇઝની ડુંગળી છે એને આ રીતે બારીક કટ કરી લીધી છે અને આપણે ડુંગળી લઈ લેવાની છે. અને હવે ડુંગળીને આપણે તેલમાં સાતળવાની છે. ત્યાર પછી છાંટા ના ઉડે એટલા માટે અડધી ચમચી જેટલી હળદર લેશું. બધી જ ભાજી ખૂબ જ હેલ્ધી હોય છે અને આ પાલક તો ફૂલ ઓફ આયર્ન છે પણ બધાને ભાવતી નથી. એટલે આપણે ઘરના બધાને ખવડાવવા માટે કોઈને કોઈ રીતે રેસિપીસ ટ્રાય કરતા હોય છે. અને શાક છે, પરાઠા છે, એમાંથી પુલાવ ગમે તે બનાવીને આપણે બનાવતા હોય છે પણ બધા જે ખાઈ નથી લેતા. તો આ રીતે આ શાક તમે બનાવશો ને તો ઘરના બધા જ ખાઈ લેશે. અત્યારે આપણે હવે એમાં એક મીડિયમ સાઇઝનું ટામેટું પણ લીધું છે અને ટામેટાને હવે ઢાંકી અને ચડવા દેવાનું છે સોફ્ટ થાય ત્યાં સુધી. અધકચરું ચડી જાય એ ટામેટું તમે જોઈ લેવાનું. આ રીતે આ પ્રેસ કરીએ છીએ તો આપણું ટામેટું ચડી ગયું છે. એકદમ ગળે નહીં તો ચાલશે. હવે આપણી પાલકની જે ભાજી છે જેને મેં ધોઈ અને આ રીતે બારીક કટ કરી લીધી છે એ બધી જ પાલકની ભાજી આપણે લઈ લેવાની છે. પાલકના બધા જ પાનને પહેલાં સરસ ધોઈ કોરા કરી અને ત્યાર પછી કટ કરવાના છે, કારણ કે કટ કર્યા પછી એને નથી ધોવાની. હવે આપણે આની અંદર આ બધો મસાલો છે એની અંદર પાલકને પહેલાં સાતડી અને એક વખત મિક્સ કરી લેશું. પાલક છે એને ચડતા વાર પણ નથી લાગતી અને એ ચડી ગયા પછી એની ક્વોન્ટિટી અડધાથી પણ ઓછી જેટલી થઈ જાય છે. ફરીથી એને ઢાંકી અને આ પાલક ચડે ત્યાં સુધી એને ચડવા દઈએ છીએ. વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું. તમે જોઈ શકો છો કે પાલક છે એ કેટલી થોડીક થઈ ગઈ છે. પહેલાં કેટલી બધી ક્વોન્ટિટીમાં હતી. એમાં પાણીનો ભાગ ખૂબ વધારે હોય છે. ફરીથી ઢાંકી અને એને 1-2 મિનિટ માટે પાછી મેં ચડવા દીધી છે. અને હવે મીઠું એડ કરવાનું છે. આગળ આપણે છાશને એ પણ એડ કરીશું તો એ પ્રમાણમાં મીઠું એડ કરવાનું છે. અને પાલક પહેલાં બહુ ક્વોન્ટિટી વધારે હોય તો ત્યારે આપણે મીઠું એડ કરીએ તો ક્યારેક વધી જાય અને પાલકમાં ખારાશ પણ હોય છે. એટલા માટે આપણે પાછળથી પાલક ચડી જાય પછી જ એમાં મીઠું એડ કરવાનું છે. હવે ઢાંકી અને એને ચડવા દેશું એટલે જે પાણી છે મીઠાનું એ થશે એટલે પાલક પણ એકદમ ચડી જશે સાથે જ. જો આપણી પાલક છે એ સરસ ચડી ગઈ છે. આ રીતે જ પાલક એકદમ ચડી જાય ત્યાર પછી આપણે આની અંદર ચણાનો લોટ એડ કરવાનો છે. તો આપણે આની અંદર 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીએ છીએ. મેં પહેલાં 1 ચમચી એડ કર્યો એ સ્કીપ થઈ ગયું છે. પાછી 1 ચમચી આપણે એડ કરીએ છીએ ચણાનો લોટ છે. ટોટલ મેં આની અંદર 2 ચમચીથી થોડો વધારે એટલો ચણાનો લોટ એડ કરેલો છે. ત્યાર પછી આ રીતે મિક્સ કરતું જવાનું છે. પહેલાં એડ કર્યો તો એ મારાથી ફાઇલ સ્ક્રિપ્ટ થઈ ગઈ એટલા માટે હવે એને ઢાંકી અને ચડવા દીધું છે. અને આ રીતે હલાવતા રહેવાનું છે કે જેથી એ તળિયે ચોંટી ના જાય અને લોટ પણ સરસ ચણાનો છે એ આપણો
શેકાઈ જાય અને થોડો થોડો એડ કરશું એટલે એમાં ગાંઠા પણ નહીં રહે. હવે એની અંદર આપણે મસાલા બાકી છે તો મસાલા કરવાના છે. મસાલા આપણે રેગ્યુલર ઘરમાં વાપરતા હોય એ જ મસાલા છે. લાલ મરચું પાવડર લીધું છે મેં, ધાણા જીરું પાવડર લીધું છે, હળદર આપણે પહેલાં જ એડ કરી દીધી હતી. ફરીથી એને હવે સરસ શેકી લેવાનું છે કે જેથી મસાલાની કચાશ છે એ નીકળી જાય. અને હવે આપણે આની અંદર મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે આપણી છાશ છે એ લેવાની છે. મીડિયમ ખાટી એવી છાશ હોય આપણી એ લેવાની છે. આની અંદર છાશ લેવાથી આ શાકનો ટેસ્ટ એટલો સરસ લાગે છે ને કે તમે એક વખત આ ટ્રાય કરજો. જો તમારી પાસે છાશ ના હોય તો તમે દહીં પણ લઈ શકો છો. હવે એની અંદર અડધી વાટકી જેટલી છાશ આપણે લઈએ છીએ અને અડધી વાટકી છાશ લઈ ત્યાર પછી આ રીતે આને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતનું સરસ લચકા પડતું શાક આપણું તૈયાર થઈ ગયું છે. આ શાક બાજરીના રોટલા અને રોટલી સાથે બહુ સરસ લાગે છે. ઇવન ભાખરી સાથે પણ આ શાક સરસ લાગે છે. આની અંદર તમને છાશનું પ્રમાણ વધારે ઓછું તમે કરી શકો છો. તમને કેટલો રસાદાર જોઈએ છે કે એકદમ ડ્રાય જોઈએ છે એ રીતે. અને જમવાની વાર હોય તો તમે પાછળથી પણ આ મારે અડધી વાટકીથી થોડી ઓછી છાશ બચી છે જે હજી જમવાને વાર છે તો હું ત્યારે ફરીથી ગરમ કરી અને ત્યારે એટલી છાશ એડ કરી અને ગરમ કરી લઈશ. એ છાશ પણ આપણે આની અંદર એડ કરી અને ગરમ કરી લેશું. તો આપણું શાક હવે અત્યારે ગરમ કરી અને પછી તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કેટલું સરસ ટેમ્પટિંગ દેખાય છે. અને આ શાક એવું છે કે જે બાળકો પણ આસાનીથી ખાઈ લેશે. ટિફિનમાં પણ આપી શકો છો. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.